मुझ घट मां गणेरियो सायर लेरू थोड़ियो मुझ घट मां गणेरियो हकड़ी तड़ हजी न फुगियो ता तो बियू पड़ियो मानसना हृदयमां वातड़िયું असंख्य હોય कवि के शायर ની લેરું થોડીયું પડે એટલીયામાં વાતળિયું પણ જેવા મળે માનવીયું જેવા મળે માનવીયું સુખિયા ભેગા થાય સુખની વાતો કરે સાધુ સંતો ભેગા થાય સત્સંગની વાતો કરે ભુવા ભક્તો ભેગા થાય માતાજીની વાતો કરે दुखिया मीठा हो दुख की बात करे कारण सुखिया पाए कोई भी दुख की बात कराय नहीं कराय वो बाबू एक मन के तमे धीरूभाई ની વાર્તા કરી YouTube માં ભજવ્યા બહુ મજા આવે છે પણ બાબુ એ હજી દુખ પડ્યું છે ને એને ખબર છે અત્યારે તો માણસ પૈસાના પાવરમાં આના પાછળ બહુ મહેનત કરી છે હું ભેગો જ છું પણ હું ઘણી વખત કહું છું પૈસા અમુક સમયે કામ નથી આવતા આ કોરોના ગયો કેટલાયને કોથરા ભર્યા તો એક એક ઘરમાંથી 5-5 10 માણસ આવી ગયા પૈસા કામ ન આવ્યા અમુક ટાઈમે માયા કામ નથી આવતી તઈ ઘણા એમ કે અમારે તો 100 ભાઈઓનું ઘર છે 200 ભાઈઓનું ઘર છે કોઈ કે 500 ભાઈઓનું ઘર છે આમને કેટલા ભાઈઓ છે કેવું છે તો એ સદા 500 ઘર નો કરીએ કે એવું આમ જો મારી મેરણીએ કરી દીધી એટલે કહું છું માયા ભલે ભેગી કરો પણ માયા કાંઈ કામ આવે સત્માર્ગની માલિકા વપરાઈ જાય ને તો એ ઉગી હરે અહીંયાથી અટકતું નથી ભાયુ ગમે એટલા હોય પણ ક્યારેક ભાયુ કામ આવતા નથી ક્યારેક ભાયુ હોય ને એ અવળું ફરી જાય છે અમારી દેશી વાણીમાં અમારી વાણીમાં કઈ મળે ભાયુ રૂઠી જાય હગુ રૂઠી ये जगत यवड़ू फरी जाय मरी देवी तू यवड़ू फरती नहीं तू यवड़ू जोती नहीं ऐ मरी हुलानी ना कर्म भागनी देवी मरी विश्वासी પોતાના ઘરે મને લઈ ગયા પાલખની માલી પર મારી બેસરી કડની દેવી બેસી છે મોહાટની પણ બેસરી ભરતીને કાંઈક દુઃખ હોય ને તો જગત પાયે નથી રોતો મારી બેસરી પાયે જઈ દશરથભાઈ મારી બેસરી પાયે જઈ આંખમાંથી બે આહુડા પાડે જોઈજી મારા બાપની મળે મારું તારા સિવાય જગતમાં કોઈ ન મળે તારી સિવાય મારું કોઈ ન મળે એ મારી હુલાણી ના કર ભાગલાની મને હોશિયારો રાખતી નહીં મને હોશિયારો એ બનાવતી નહીં Murudu
દુબરું પાણી છે હો મારું દુબરું પાણી મેલી હારાનો હગાત કરી મારા કડવી દેવી મારી બેસરી પણ મેલી અને જાતી પણ બેટા જો તારા માથેથી જો મેઘા ડાબરનો સાયો હિખાવા દઉં અને બેટા એક દિન આ સમય હું બેસરી બોલી સૌ ને એ મારી બોલી સંભાળી અને આયલો આવ અને સુગભાઈ બેટા જો મારું હુલાની કુંભ તો બાવડું મેલું ને એ તરી મને સખલ પરવાની મને ખોજ લાગી જાય અંતરનો વેરાગ અને નાભીનો નાગ કારણ કે આ કારીવેલ ભાઈ સાંભળવા મળે મારા આંધળા પાડેવા છે ઓજરી મારી બેસરી આયને માયા મેલી સુસાય માયા મેલી સુસાય મારા કર્માઈ બેસરી બેઠી છે અને એક દી મોહાની માલી પાસેથી મારી બેસરી તું આવીશો પણ જોઈજી હજુ ભરતીય તારા નામનો બાનો ઓઢી રખડું છું મને શેતરવા યાદતી મને શેતરવા દીતી અરે બેટા કદાચ જગત શેતરવા આવે અને બેટા એ ક્ષેત્રમાં આવે એના મોડ જો હાલા તણથી તને શેતવી ન જાવ ને એ તેરી તો મને મોહાની બેસરી છે કોઈ લાગેલા મોહારની બેસરી અહીં માંડગઢની જગ્યામાંથી આવી છે પણ બેટા કોઈક વેરા પડે તો એ હાથ તો પાડજે અને કદાચ હાથ પાડને જો હામો હોકારો ન દઉં ને એ તેરી તો તારા મોહારની બેસરી નથી હો મોહારની બેસરી નથી હો
શોકમાં ઈંજણા મૂલે વેચાય મારી મળે જો કોઈ સનન ના પારખું સદણ પડ્યું શોકમાં ઈંજણા મૂલે વેચાય મળે કોક એના પારખું તો આના મોંઘા મૂળ થાય આ ધર્મ છે આની ઓળખાણ કરવી પડે આની રતિને જાણવી પડે મારા વિના એની રતિ મળે તો પછી એને ગતિ મળે મારા વિના તો એને ધર્મ નો મળી જાય દાખલા વગાડી ધર્મ નો મળી જાય માતાજી આના વાહે તો આ દેહની ખાલું પાડવું દેહની ખાલ પડી જાય ભાઈ કોક દી હાસા મને હાસા દલે એનું નામ લીધું હોય એ મારી ગોલાના કરમ બાકલાની દેવી મારી બેસરી મારી જોઈજી તારી વાડીનો ધણી મટતી નહીં તારી વાડીનો એ માલવી મટતી નહીં મારી ગોલાના કડ ભાગલાની દેવી મારી માં બેસરી સહે સુવારના ઘણી મરી ઝુલા ફરી મરી કેસરી તન મનાવું મેલડીને ડેગું સડે મારી મેલડી માથે ભરોહો છે ને બેટા અને જો તારો ભરોહો તૂટવા દઉં અને કાસા ત્રાગડા જેવો તાર બાંધ્યો છે ને અને બેટા જો મેલડી તારો તાર તૂટવા દઉં ને એ તેની તો મને કડિયા વારીને મને મેલડીને ખોજ લાગી જાય ભાઈ જેની હૈયાની હારમાળા મેરડી હોય જેનો રુદિયાનો રામ મારી મેરડી હોય અને બેટા કદાચ નામ જો મારી મેરડીનું નામ લઈ અને ડગલા ભાઈ અને મારું નામ લઈને હાલતો ખા બેટા અને તારા મોર જો 5 ડગલા નો ભરું ને એ તેની તો તારા વડવાની ભજેલી મેરડી નથી હો
મેરડીમાં હુકમનો હકદાર તું છો મેરડીમાં હુકમનો હકદાર તું છો કોરતને ગીરતા આપો આપો રખો લીયા મરણના રખો લીયા મારી ધરતી ના એ જલે સજી મારી માં સકત તન મના મોરો દુબરાયે ભાગલાનો એ ધણી મારો દુબરા ભાગલાનો ધણી હાજા ગાડે હવ બેહે હાજા ગાડે હવ બેહે પણ કોકનું ભાંગલ ગાડું કોકનું ભાંગલ ગાડું હોય લઈને નીકળે જગત દાંત કાઢતું હોય ભાંગલ ગાડે કોણ બેહે બેટા કદાચ છે ભાંગલ ગાડું જો મને સખત ને વાલું છે અને જો ભાંગલ ગાડું રેઠું મેલું ને તેની મને બોલતા ની મને સખત ને મને ખોજ લાગી જાય વાસંગી દાદા સરમારિયા દાદાની યાદ કરવા છે હા જ્યારે સરમારિયા દાદા આવતા હોય ને એ ઝીણી ઝીણી મોરલીનું વાગતી મોરલી ઉપર રમતા હોય મરી રાતડા ખડાના રાવની દીવી મરી ઉમેળાના આઈ ખાની દીવી મરી માં ધાવડી
દાંતડા ખરાની ધાર માથે ધાવડી બેઠી છે. પેથીઓ કુંડળી ફતીઓ ને કંકુડી 7 જણા 7 દિવસથી અન્નનો દાણો મોઢામાં નાખ્યો નથી. દાંતણ સાવીને દી કાઢે છે. પણ 7મી રાત પડી અને આવી રીતે 12-1 વાગ્યાનો સમય થયો અને પીપળાની માલિકા હૂતો છે અને અડધી રાતે મારી ધાવડી સપનામાં આવી ઉભી રહી. મારા પેથિયા હૂતો છો કે જાગસ? અરે મારી જાગુ છું, બોલ ને. ખબર મારા પેથિયા, તને એક વાત કહેવા આવી છે કે એક દી તે મને ધાવડીને કીધું હતું કે મારી મારે તને જમાડવી છે અને તેથી મેં ધાવડીએ તને ના પાડી દીધી કે બેટા મારે ધાવડીને જેથી જમવું હોય છે તેથી તું હૂતો હોઈશ ને તને ઉઠાડીશ. લે બેટા, મને ધાવડીને ભૂખ લાગીશ, મારે ખાવું છે, મને જમાય. એની સાક્ષીનો એકાદો વચન વધાવો આવી જાય એટલે આપણે માની લઈશું. તમે થોડુંક મારામાં ધ્યાન આપશો તો મને મજા આવશે. કારણ કે અહીંયા આપણે કોઈના જોહ નથી જોવાના. કોઈ એવી વસ્તુ છે નહીં. એક આનંદ મજરો છે માતાજીના નામનો. લે મારા પેથીએ મારે ખાવું છે, મને જમાય. વિચાર કરો, 7 દીથી અન્નનો દાણો મોઢામાં નાખ્યો નથી, ખિસ્સામાં રાતી પઈ નથી અને 7મી રાતે દેવી આવીને એમ કે મારે ખાવું છે, શું કરું? એ તેદી તો કામ કર્યું તેની નહીં, અત્યારે હડાહડ કરી આ બાપુએ કેની પાસે હાથ લાંબો કર્યો. છતાંય અહીંયા જંગલની માલિક આમ જો મગલ કરી દીધું મારી બેનડીએ. બેટા એક તારો ઓરતો હતો ને, માયા ધન રૂપિયાથી નો આવું, તારા આહુડાથી આવું, તારા હૃદયના ભાવેથી આવું. પણ કસોટી તો એને પડી છે હો ભાઈ, એમનું કાંઈ નથી થતું. અને તઈએ ધાવડીએ કીધું કે મારા પેથીએ મારે ખાવું છે, મને જમાય. દી ઉગો પેથીઓ કુંડળીને કહે છે, કુંડળી આજ તો મધરી રાતે ધાવડી સપનામાં આવી હતી. હા, શું કીધું? કે કુંડળી ધાવડીએ મને એમ કીધું કે મારે ખાવું છે, મને જમાય, મને ભૂખ લાગી છે. કુંડળી કે પેથિયા આજે 8 દિવસના વાણા વીતી ગયા ભલા માણસ. આ તે કે મેં આપણા દીકરા એક દીકરાની વોવે અન્નનો દાણો મોઢામાં નાખ્યો નથી અને અત્યારે તું એમ કહેશ કે મારી ધાવડીને જમાડવી છે. તારી ધાવડી ગાડી બની ગઈ, તારી ધાવડી ગાડી બની ગઈ. પેથિયાએ કીધું કુંડળી હાંકું જાય પણ મારું જીવાન નો જાય, મારી પેથિયાનું વચન નો જાય. દંગામાં જોતો ખરી કઈ પડ્યું છે? ટૂંકમાં વાત કરું, દંગો ફફોડતા ફફોડતા એ પેથિયાને ભેટમાં આવેલી એક પસેડી હતી, પસેડી. અને પસેડી કુંડળી લઈને આવી. લે પેથિયા, એક આ પસેડી છે ઈ કોરી છે, બાકી બીજું કાંઈ નથી. અને પેથીઓ ભલા માળા હાથમાં પસેડી લઈ ઉમેડાની બજારમાં વેચવા આયલો બાપુ. અને દી આજમો ને થઈ એક ગ્રાહક થયો, ભાઈ આ પસેડીનો 1.5 રૂપિયો આવે, જાજુ નો આવે. અમારે બેલામાં માકાણામાં પૂજાય છે મારી ધાવડી ભરતભાઈ કે 1.5 રૂપિયો આવે બાપા. હવા તો હવા લાવી લે, પણ જો દુઃખ કેને કહેવાય, વેરા કેને કહેવાય, 2 મિનિટ જોવા. આ પ્રસંગ મને ગમે છે એટલે કહું છું. 1.5 રૂપિયો લઈ હવે કલાવાળિયાની દુકાને હટાણું કરવા ગયો, હટાણું કરવા ગયો. કલાવાળિયાની દુકાને પેથીઓ ધાવડીના નિવડનું હટાણું કરવા ગયો અને તઈ પેથીએ કીધું લિયોનગર છે આ 1.5 રૂપિયો અને આના જેટલા આવે ને મારી ધાવડીને મને નિવેદ આપો. નગર શેઠ જોઈજો, માથું વરસ છે ને, આ કોઈ મારા પેટમાં ભરવા નથી લઈ જવું, મારા છોકરાઓને ખવડાવવા નથી લઈ જવું.
આ તો મારી ધાવડીને જમાડવી છે નગર શેઠ આમાં કાઈ ભેરસેર ન કરતા કાઈ દગો ન કરતા અને હરખલા વાણિયાએ જે નિવદ હતા જોખીને દીધા એ પસડીના ખોબાઈની માલિકા પેથિયાએ નિવદ લીધા અને આમ જ્યાં ખોબાઈની માલિકા જોવે ત્યાં તો ઘઉં હતા ઈ નબળા સોખા નબળા પેથિયાએ ખાલી એટલું કીધું કે હરખલા ભાઈ વાણિયા નગર શેઠને તમને કીધું નતું કે આ કોઈ મારે ખાવા નથી લઈ જાવ મારી ધાવડીને જમાડવી છે અને બરાબર તમે આવો દગો કર્યો આમાં આ વેળ હાંભળા ને હરખલા વાણીએ ત્યાં તો રીહ ચડી ગઈ એલા હું મેળાનો નગર શેઠ કહેવાવ અને મારા સામે આવું રાકું ભિખારી બોલી જાય અને હરખલો વાણીઓ ઊભો થઈ પેથિયા માથે એક દુબાનો કાકડો એક દુબાનો પડી ગઈ ખોભાઈયામાં ધાવડીના નિવદ હતા ઈ ઢોરાઈ ગયા પણ આંખમાંથી આહુડા પડ્યા પણ કેને કેવું રાખની રાવ ગરીબની ફરિયાદ મારી દેવી સિવાય કોણ હા ભલે મારી દેવી સિવાય કોણ હા ભલે સિવાય કોણ હા ભલે રોતો રોતો રાતના ખડાની ધારે આવ્યો ને પૂર્ણીએ કીધું પેથિયા રોસકા તે પૂર્ણી મને હરખલા વાણિયાએ ધોલનો ઘા કર્યો મને ધોલ માર્યો ને એનો મને ઓરતો નથી પણ ઓરતો તો ઈ છે કે હવા રૂપિયામાં મારી ધાવડીના નિવડ લીધા હતા ને ઈ નિવડ ધૂળની માલિકા ઢોરાઈ ગયા અને તઈએ પૂર્ણીએ કીધું લાકડીના ટેકે ધાવડીનો કંડિયો ટીકાતો તો ને અહીંયા ગઈ હો અને પોતાએ હાડી પહેરી હતી ને એ કાપડાની કાં સોડી અને પડાઈ કરી હા પડાઈ કરતા હતા બાયુને આવડે નહીં એને એમ કે પડાઈ એટલે શું કહેવાય હા કાપડાની કાં સોડી અને પડાઈ કરી બની દીધી આ તારો પેથિયો દુબળો તારો પેથિયો દુબળો હું પૂર્ણી દુબળી પણ મને પૂર્ણીને એમ લાગે છે કે આ રાતના ખડા ભાઈએ આ કડિયાની માલિકા ધાવડી બેઠીને એ માલી તું આજ દુબળી બની ગઈ હો તું આજ દુબળી બની ગઈ હો મારી ધાવડી હોતા મારા પેથિયા માથે ઘા થાય નહીં મારા પેથિયા માથે ઘા થાય નહીં અને પૂર્ણીએ જ્યાં ટપોરો માર્યો ને કનિયાની માલિકાથી હવા મેઘની નાગણી બનીને ફૂફાડા મારવા મળી પૂર્ણી રહેવા દે મારો પેથિયો દુબળો છે એનું ઝૂંપડું દુબળું છે મારી પૂર્ણી દુબળી છે હું ધાવડી દુબળી નથી હો અને હરખલા વાણીએ મારા પેથિયા માથે ઘા નથી કર્યો એ ઈ ધોલ તો મને ધાવડી માથે માર્યો મને ધાવડીને ઘા કર્યો અને બેટા કાલ હવારનો દી ઉગે અને હરખલો વાણીઓ કદાચ પલંગ માથેથી ધરતી માથે પગ મૂકે અને બેટા જો હવા વેચની નાગણી મળી અને જો જમણા પગે ડખ મારી અને જો એ હરખલા વાણીયાને જો મારું નહીં ને એ કદી મને ધાવડીને મને ખોજ લાગી જાય ધાવડીને મને ખોજ લાગી જાય ભાઈ સો હાલો હાલો માનવજુ જાઈએ મનગન સમજે હાડી બીજ આવે એ મોરબીની માલિકા મેળો ભરાયો
માલવારીમાં મસોના દર્શને જાતા હોય એ માલધારી અટકે કહેતા હોય